હાલો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે। આજે બનાવીશું ટ્રાવેલિંગમાં લઈ જઈ શકાય એવી સૂકા લાલ કશ્મીરી મરચાંની ચટણી। તો ચલો રેસીપી શરૂ કરીએ અને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા। તો કશ્મીરી મરચાંની ચટણી બનાવવા માટે મેં અહીં સૂકા કશ્મીરી મરચાં લીધા છે, જે 10 થી 12 નંગ છે, જેને આવી રીતે ઉપરથી ડીટીયાનો ભાગ કાઢી લેવાનો છે। અને હવે આપણે એને અડધોથી 1 કપ ગરમ પાણીમાં એને પલાળવાના છે। તો લગભગ અડધીથી પોણી કલાક સુધી એ પલળશે, ત્યારબાદ આપણે એમાંથી ચટણી બનાવીશું। તો અડધી કલાક પછી હવે ચેક કરીએ તો તમે જોઈ શકો છો કે મરચાં સરસ રીતે પલળી ગયા છે। હવે આ વધારાનું પાણી છે કાઢી લેવાનું છે। હવે આ જે મરચાં છે એને આપણે મિક્સર જારમાં એડ કરી દઈશું। તમે જો ઈચ્છો તો ખરલમાં પણ બનાવી શકો, પણ એમાં થોડો વધારે ટાઈમ લાગે છે। ત્યારબાદ એમાં 1/3 કપ જેટલું સૂકું લસણ એડ કરીશું। અહીં લીલા લસણનો ઉપયોગ ન કરવો। હવે અહીં 1 ઇંચ આદુના ટુકડાને આવી રીતે ઝીણો સમારી લેવાનો અને 1 ટેબલસ્પૂન જેટલા લીંબુનો રસ અને 1 ટીસ્પૂન જેટલું આખું જીરું, મીઠું સ્વાદ પ્રમાણે અને છેલ્લે લીંબુના સ્વાદને બેલેન્સ કરવા માટે ખાંડ ઉમેરવી છે। મેં 1 ટીસ્પૂન જેટલી લીધી છે। તમારે એ વસ્તુ ન ઉમેરવી હોય તો એ ટોટલી ઓપ્શનલ છે। હવે બધી વસ્તુને પાણી નાખ્યા વગર જ પીસી લેવાની છે। તો આપણી આ ચટણી રેડી છે। આ ચટણીને તમે સંભારા તરીકે બપોરે જમવામાં પણ પીરસી શકો છો અને આ ચટણી છે એને તમે ઢોકળા કે થેપલા સાથે પણ સર્વ કરી શકો છો અને 2 થી 3 દિવસ સુધી આ ચટણી ખરાબ પણ નથી થતી। તો આશા રાખું રેસીપી જરૂરથી પસંદ આવી હશે। ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય।